student. Today our subject is a principle and practice of accounting. ગુજરાતીમાં સ્ટાન્ડર્ડ નંબર 11 and 12 સ્ટાન્ડર્ડ નંબર 12 જે તમને લોકોને નામાના મૂળ તત્વો જે સબ્જેક્ટ હતો નામાના મૂળ તત્વો જે સબ્જેક્ટ હતો તમારો અહીંયા પ્રિન્સિપલ એન્ડ પ્રેક્ટિસ ઓફ અકાઉન્ટિંગ મીન્સ કે નામાના મૂળ તત્વો આજનો આપણો સબ્જેક્ટ છે. Today, first of all, I want to discuss about the syllabus of the semester number 1, accounting. તો આ લેક્ચરની અંદર આપણે અકાઉન્ટિંગનો જે ફર્સ્ટ સેમેસ્ટરનો જે સિલેબસ છે આપણે ડિસ્કસ કરશું. In F5, in semester number 1, I'll try to keep balance between the Gujarati and English language so you can understand all the terms of the accounting very easily. કે આપણે અહીંયા સેમેસ્ટર નંબર 1ની અંદર જે હાલમાં વિડીયો લેક્ચર લેશું એની અંદર ગુજરાતી અને ઇંગ્લિશ વર્ડ હું યુઝ કરીશ જેથી કરીને તમને લોકોને સમજવામાં થોડું ઇઝી પડે. તો ફર્સ્ટ ઓફ ઓલ લેટ સ્ટાર્ટ વિથ ધ સિલેબસ. યુનિટ નંબર 1, there is total 4 યુનિટ. યોર ટોટલ સિલેબસ ઇઝ ડિવાઇડેડ ઇન્ટુ 4 યુનિટ. તમારો જે સિલેબસ જે છે એકચ્યુઅલમાં 4 યુનિટની અંદર ડિવાઇડ કરેલો છે. ઓલ ધ યુનિટ ઇઝ ટેકન ફ્રોમ ધી સ્ટાન્ડર્ડ 11 ઓર સ્ટાન્ડર્ડ 12 કે જે પણ તમારા સ્ટાન્ડર્ડ 11th અને 12thની અંદર જે તમારા સબ્જેક્ટ હતો નામાના મૂળ તત્વો એના જે કન્સેપ્ટ હતા બેઝિક ઇન્ટ્રોડક્શન અબાઉટ ધી એકાઉન્ટિંગ, દેન આફ્ટર જર્નલ એન્ટ્રી મતલબ કે આમ નોંધ, દેન આફ્ટર કેશ બુક એન્ડ પેટી કેશ બુક, દેન આફ્ટર પરચેસ બુક, સેલ્સ બુક, સબસિડરી એકાઉન્ટ, સબસિડરી બુક્સ, દેન આફ્ટર ફાઇનલ એકાઉન્ટ ઓફ ધી ઇન્ડિવિજ્યુઅલ પર્સન. જે તમારા સ્ટાન્ડર્ડ 11th અને સ્ટાન્ડર્ડ 12thની અંદર જે સબ્જેક્ટ હતા જે એની અંદર જે પણ તમારા કન્સેપ્ટ હતા એ બધા કન્સેપ્ટ તમારા અહીંયા સેમેસ્ટર નંબર 1ની અંદર સ્ટડી કરવાના આવશે. સો ફર્સ્ટ ઓફ ઓલ let's start with the unit number 1. Unit number 1 is taken from the standard number 11, basic introduction about the accounting. મતલબ કે નામાના મૂળ તત્વોનો પરિચય જે તમારે ફર્સ્ટ ચેપ્ટર આવતું હતું સ્ટાન્ડર્ડ નંબર 11માં સેમ અહીંયા આપણે રિપીટ કરવાનું છે. જે લોકો ઇંગ્લિશ મીડિયમમાંથી આવતા હોય, જે લોકો ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટ જે હતા 12th સ્ટાન્ડર્ડ સુધી એ લોકોને અહીંયા રિપીટ થશે અને જે લોકો ગુજરાતી મીડિયમમાંથી કન્વર્ટ થઈને બીબીમાં આવતા હોય એ લોકો માટે ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં કન્વર્ટ થવાનું રહેશે. First of all, definition of accounting, then after scope and objective of accounting. मतलब કે એની અંદર આપણે what's the meaning of accounting, any definition, scope and objective of accounting मतलब કે કયા પર્પસથી accounting મેન્ટેન કરતા હોય. then after terms used in the financial accounting, કયા ટર્મ્સ જે છે આપણે ફાઇનાન્શિયલ એકાઉન્ટની અંદર યુઝ કરતા હોય. relationship of the accounting with the economics and statistic role of accountant मतलब કે economics and accounting વચ્ચેનો જે રિલેશન છે એ ડિસ્કસ કરવાનો આવશે. Chapter number 1 is totally theory chapter. Then after generally accepted accounting principle, there is a various accounting principle as you know very well કે ઘણા બધા accounting principle જે આપણે અકાઉન્ટમાં ફોલો કરવાના આવતા હોય, accounting concept જેને કહેવાય. Then after accounting as a measurement discipline, business transaction meaning, classification of accounting rules, debit credit and accounting equation કે અહીંયા ચેપ્ટર નંબર 1ની અંદર ટોટલી થિયરી જે છે સ્ટડી કરવાની આવશે. then after rules of debit credit, ઉધાર અને જમાના નિયમો જે સ્ટાન્ડર્ડ નંબર 11 અને સ્ટાન્ડર્ડ નંબર 12માં જે તમને લોકોને આવતું હતું કે ભાઈ આવે તે ઉધાર જાય તે જમા એ જે રૂલ્સ જે છે there is total 3 golden rules of the accounting. ટોટલ 3 પ્રકારના અકાઉન્ટના રૂલ્સ છે જે અહીંયા આપણે ઇંગ્લિશમાં સ્ટડી કરવાના આવશે. and all the 3 rules of the debit and credit that I will discuss in this lecture. ત્રણ જે રૂલ્સ જે છે હું આજના લેક્ચરમાં ડિસ્કસ કરીશ. Then after chapter number 2 is a practical. Chapter number 2 there is a sum. Chapter number 2 is a journal. So first of all what's the meaning of journal? જે 11th સ્ટાન્ડર્ડની અંદર તમને લોકોને બેઝિક કન્સેપ્ટ આવતો એકાઉન્ટમાં એમાં આવતું હતું આમ નોંધ. જે આમ નોંધ છે એ અહીંયા આવશે journal. Then after ledger posting, ગુજરાતીની અંદર તમને લોકોને 11th સ્ટાન્ડર્ડમાં ખાતાઓ અને ખતવણીઓ આવતું હતું. એ ખાતા અને ખતવણીઓ જે છે એ અહીંયા છે લેજર પોસ્ટિંગ. Then after બેલેન્સિંગ ઓફ લેજર એકાઉન્ટ મતલબ કે ખાતાની બાકીઓ ફાઇન્ડ આઉટ કરવી એન્ડ પ્રિપેરેશન ઓફ ધી ટ્રાયલ બેલેન્સ મતલબ કે કાચું સરવૈયું બનાવવું. તો ચેપ્ટર નંબર 2 જર્નલ એકાઉન્ટિંગ મતલબ કે આમ નોંધ, then after લેજર પોસ્ટિંગ એન્ડ પ્રિપેરેશન ઓફ ધી ટ્રાયલ બેલેન્સ. તો ઇટ્સ યોર ચેપ્ટર નંબર 2, યુનિટ નંબર 2. then after યુનિટ નંબર 3 સબસિડરી બુક, પરચેસ બુક, સેલ્સ બુક, પરચેસ રિટર્ન બુક્સ એન્ડ સેલ્સ રિટર્ન બુક. તો ચેપ્ટર નંબર 3ની અંદર જે તમારા લોકોને 11th ઓર 12th સ્ટાન્ડર્ડમાં આવી ગયું હોય ઓલરેડી કે ભાઈ ખરીદ બુક બનાવવાની આવશે, તેના આફ્ટર વેચાણ બુક બનાવવાની આવશે, ખરીદ પરત અને વેચાણ પરત. અહીંયા રિપીટ કરવાનું થાય છે સબસિડરી બુક્સ લાઈક પરચેસ બુક, સેલ બુક, પરચેસ રિટર્ન એન્ડ સેલ્સ રિટર્ન. તેના આફ્ટર કેશ બુક એન્ડ પેટી કેશ બુક મતલબ કે રોકડ ખાતું તમે લોકો જે બનાવતા હતા 11th ઓર 12th સ્ટાન્ડર્ડની અંદર એ જ અહીંયા અગેન રિપીટ કરવાનું આવશે કેશ બુક એન્ડ પેટી કેશ બુક. એન્ડ લાસ્ટ
ચેપ્ટર નંબર 4 પ્રિપેરેશન ઓફ ધી ફાઇનલ એકાઉન્ટ, ટ્રેડિંગ એકાઉન્ટ, પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ એન્ડ બેલેન્સ શીટ. કે 12થની અંદર તમને લોકોને વાર્ષિક હિસાબો નામનું એક ચેપ્ટર આવતું હતું. એ 12થની અંદર તમારે તો કે 3 એકાઉન્ટ બનાવવાના આવતા હતા. ફર્સ્ટ ઓફ ઓલ વેપાર ખાતું. એ જે વેપાર ખાતું અહીંયા આવશે એઝ અ ટ્રેડિંગ એકાઉન્ટ. ધેન આફ્ટર પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ મીન્સ ટુ સે દેટ નફા નુકસાન ખાતું. ધેન આફ્ટર બેલેન્સ શીટ. બેલેન્સ શીટ મીન્સ પાકું સરવૈયું. ધેન આફ્ટર ક્લોઝિંગ એન્ટ્રી, એડજસ્ટમેન્ટ એન્ટ્રી, અકાઉન્ટિંગ એરર્સ. જે 11th ઓર 12th સ્ટાન્ડર્ડની અંદર તમને લોકોને એક ચેપ્ટર આવતું હતું ભૂલ સુધારણા આમનો, કે કોઈ પણ ઇફ ધેર ઇઝ અ મિસ્ટેક ઇન એ અકાઉન્ટિંગ એટ ધેટ ટાઈમ એરર ઓર રેક્ટિફિકેશન એન્ટ્રી ઇઝ રિક્વાયર્ડ. મતલબ કે કોઈ પણ જાતની એરર જો અકાઉન્ટની અંદર હોય એટ ધેટ ટાઈમ આપણે એને રેક્ટિફિકેશન કરવું પડશે. then આપણે ટાઈપ્સ ઓફ એરર, કઈ પ્રકારની ભૂલ છે, રેક્ટિફિકેશન ઓફ એરર એન્ડ ઇફેક્ટ ઓફ એરર ઓન અ ફાઇનલ એકાઉન્ટ. મતલબ કે કોઈ પણ ભૂલ કરેલી હોય કોઈ તો એની ઇફેક્ટ જે છે, એની અસર જે છે એ કયા એકાઉન્ટ ઉપર આવશે ફાઇન્ડ આઉટ કરવું પડે એન્ડ ધેન આપણે એને સોલ્વ કરવું પડે. સો ઇટ્સ યોર સિલેબસ ઇન સેમેસ્ટર નંબર 1. there is only 4 unit. First unit is totally theoretical, definition and introduction about the accounting. Then after second chapter is a journal entry, ledger posting and preparation of the trial balance. Then after chapter number 3, preparation of subsidiary book and cash book and petty cash book. Then after chapter number 4, preparation of final account and types of error and rectification of the error. मतलब के भूल सुधारણા આમનો. તો અહીંયા ટોટલ 4 યુનિટ તમારે લોકોને આપેલા છે. ટોટલ 4 યુનિટ્સ ઇઝ ધેર. Now let's start with the chapter number 1, basic introduction about the accounting. In unit number 1, basic introduction about the accounting, હાલમાં આ લેક્ચરની અંદર આપણે ઓનલી ગોલ્ડન રૂલ્સ ઓફ ધ ડેબિટ ક્રેડિટ, જે ઉધાર અને જમાના જે 3 નિયમો હોય એ આપણે અહીંયા સ્ટડી કરશું. ધેન આફ્ટર યુનિટ નંબર 1, થિયરી ઓફ યુનિટ નંબર 1, જે થિયરી કોન્સેપ્ટ આપેલો હોય એ આપણે અહીંયા અત્યારે હાલમાં ડિસ્કસ નહીં કરીએ. Today we are going to study about the rules of the debit and credit. Then after in second lecture I will discuss about the journal entry and calculation of the sum of the journal entry. मतलब કે અહીંયા આપણે અત્યારે હાલના લેક્ચરમાં યુનિટ નંબર 1 ના જે ગોલ્ડન રૂલ્સ ઓફ ડેબિટ ક્રેડિટ છે એ સ્ટડી કરાવું છું. then after યુનિટ નંબર 2 જે તમારી જર્નલ એન્ટ્રી આમનોન જે છે એ આપણે નેક્સ્ટ લેક્ચરથી સ્ટાર્ટ કરશું. યુનિટ નંબર 1 અત્યારે આપણે હાલમાં સ્કીપ કરશું. યુનિટ નંબર 1 જે છે એ ક્યારેક હું તમને પછી કરાવીશ. તો આપણે સ્ટાર્ટ જે છે આપણો સિલેબસ વિથ ધ ગોલ્ડન રૂલ્સ ઓફ ડેબિટ ક્રેડિટ. તેન આફ્ટર યુનિટ નંબર 2 જર્નલ એન્ટ્રીથી કરશું. ઓલ ધી મટીરિયલ ફોર ધી જર્નલ એન્ટ્રી, જે પણ સ્ટડી મટીરિયલ છે, જે સમ જે છે, ધેન આફ્ટર એના આન્સર જે છે એ હું તમને ઓનલાઈન પ્રોવાઈડ કરી દઈશ ઇન વોટ્સઅપ ગ્રુપ. ધેન આફ્ટર યુ કેન ટેક પ્રિન્ટ આઉટ, એની તમે પ્રિન્ટ આઉટ લઈ શકશો. અને ધેન આફ્ટર હું તમને એના જે સમ છે એના આન્સર એન્ડ કેલ્ક્યુલેશન તમને નેક્સ્ટ લેક્ચરની અંદર કરાવી દઈશ. So first of all, what's the golden rules of the debit credit? The golden rules in accounting or rules of a debit credit. मतलब कि ગુજરાતીમાં જે ઉધાર અને જમાના જે નિયમો હતા એ અહીંયા આપણે રૂલ્સ ઓફ ધી ડેબિટ એન્ડ ક્રેડિટ જે છે એ સ્ટડી કરવાના અગેન્સ્ટ આવશે. તો ફર્સ્ટ ઓફ ઓલ હું અહીંયા એવું માનીને ચાલું છું કે તમને લોકોને જે 3 રૂલ્સ ઓફ ગોલ્ડન રૂલ્સ ઓફ ધી એકાઉન્ટિંગ જે છે ઓલરેડી આવડે છે. બટ જે ગુજરાતી મીડિયમના સ્ટુડન્ટ હોય એ લોકોને ઉધાર અને જમાના નિયમ આવડતા હોય, બટ એને ઇંગ્લિશમાં કયા વર્ડથી યુઝ કરશું અને કઈ રીતે એપ્લિકેશન કરશું દેટ આઈ વિલ ડિસ્કસ. ફર્સ્ટ ઓફ ઓલ, વાય વી નીડ ટુ ગોલ્ડન રૂલ્સ ઓફ ધી એકાઉન્ટિંગ. મતલબ કે ગોલ્ડન રૂલ્સની જરૂર શા માટે છે? then we can say that journal entry cannot be recorded without some rules. मतलब કે જે પણ આમનોન છે, જે પણ journal entry છે એ આ એન્ટ્રીની અંદર તો કે વિધાઉટ રૂલ્સ ઓફ અકાઉન્ટિંગના રૂલ્સ વગર એ journal entry કરવી પોસિબલ નથી. તો રૂલ્સ વિચ આર યુઝ ટુ બી રેકોર્ડેડ journal entry are called golden rules of the accounting. તો આપણે golden rules જે છે 3 એને ફોલો કરવા પડે and then after we can use the golden rules in our journal entry. આપણે journal entry ની અંદર એનો યુઝ કરી શકીએ. ફર્સ્ટ ઓફ ઓલ, ટાઈપ્સ ઓફ એકાઉન્ટ, કે જે બેઝિક ઇન્ટ્રોડક્શનની અંદર તમને લોકોને 11th સ્ટાન્ડર્ડ હોય એટ ધેટ ટાઈમ સ્ટડી કરાવેલું હોય. દેર ઇઝ ટોટલ 3 ટાઈપ ઓફ એકાઉન્ટ, કે કોઈ પણ પ્રકારના જે તમે એકાઉન્ટિંગ પ્રિપેર કરતા હોય દેર ઇઝ ઓનલી 3 ટાઈપ્સ ઓફ એકાઉન્ટ. 3 પ્રકારના ખાતાઓ આવેલા હોય. ફર્સ્ટ એકાઉન્ટ ઇઝ અ પર્સનલ એકાઉન્ટ. નાઉ વોટ્સ ધ મિનિંગ ઓફ પર્સનલ એકાઉન્ટ? તો કે ભાઈ પર્સનલ એકાઉન્ટ મતલબ કે ગુજરાતીમાં તમારે લોકોને આવતું હતું વ્યક્તિગત ખાતું. આ જે વ્યક્તિગત ખાતું જે છે એ છે અહીંયા તમારું પર્સનલ એકાઉન્ટ. ધેન આફ્ટર રિયલ એકાઉન્ટ, માલ મિલકત ખાતું તમારે લોકોને 11th સ્ટાન્ડર્ડમાં આવતું હતું. તો જે માલ મિલકત ખાતું જે છે એ છે અહીંયા રિયલ એકાઉન્ટ. ધેન આફ્ટર નોમિનલ એકાઉન્ટ, ઉપજ ખર્ચ ખાતું તમને લોકોને આવતું હતું કે ભાઈ ઉપજ કોઈ પણ ઇન્કમ થાય ઓર ખર્ચ કોઈ પણ જાતનો એક્સપેન્સીસ થાય એટ ધેટ ટાઈમ ઉપજ ખર્ચ ખાતું જે છે અહીંયા છે નોમિનલ એકાઉન્ટ. નાવ એક્ઝામ્પલ ઓફ ધી પર્સનલ એકાઉન્ટ. હવે પર્સનલ એકાઉન્ટ કોને કહેવાય? મતલબ કે વ્યક્તિગત એકાઉન્ટ કોને કહેવાશે? પર્સનલ એકાઉન્ટ મીન્સ કેપિટલ એકાઉન્ટ. ફોર એક્ઝામ્પલ મહાજન એન્ડ સન્સ લિમિટેડ એકાઉન્ટ,
રામ એકાઉન્ટ મતલબ કે જે કોઈ પણ વ્યક્તિગત છે, કોઈ પણ પર્સન છે, કોઈ પણ વ્યક્તિ છે એને આપણે એઝ એ પર્સનલ એકાઉન્ટ કન્સિડર કરીએ. કે કોઈ પણ કેપિટલ એકાઉન્ટનું ગુજરાતીમાં મિનિંગ થાય છે મૂડી ખાતું. then after મહાજન એન્ડ સન્સ લિમિટેડ, કે મહાજન એન્ડ સન્સ લિમિટેડ ઇઝ એ પર્સન ઓર ઇઝ એ પાર્ટનરશિપ ફર્મ ઓર અ કંપની. તો જે પણ મહાજન એન્ડ સન્સ જે છે ઇઝ અ પર્સન ફ્રોમ ધ પોઈન્ટ ઓફ વ્યૂ ઓફ લો, કાયદાની નજરથી એક વ્યક્તિ છે, તો એ એકાઉન્ટને આપણે કેવું કહેવાશે તો કે વ્યક્તિગત ખાતું. then after રામ્સ એકાઉન્ટ, તો રામ જે છે એ રામ એક વ્યક્તિ છે, એ એક પર્સનલ વ્યક્તિ છે. એટ ધેટ ટાઈમ રામના એકાઉન્ટને પણ આપણે કેવું કહી શકીએ તો કે પર્સનલ એકાઉન્ટ. સો ઇટ્સ એ પર્સનલ એકાઉન્ટ. આ જે કહેવાશે છે વ્યક્તિગત ખાતાઓ, મીન્સ ટુ સે દેટ પર્સનલ એકાઉન્ટ. હવે એનો રૂલ્સ શું કહે છે તો કે ગોલ્ડન રૂલ્સ ઓફ અકાઉન્ટિંગ ઇન કેસ ઓફ પર્સનલ એકાઉન્ટ ઇઝ ધેટ ડેબિટ ધ રિસીવર એન્ડ ક્રેડિટ ધ ગીવર. આ ગુજરાતીમાં જે તમને લોકોને 11th સ્ટાન્ડર્ડમાં આવતું હતું એમાં એ લોકો એવું કહેલું હતું કે ભાઈ લેનાર ખાતે ઉધાર તે આપનાર ખાતે જમા. લેનાર મતલબ કે રિસીવર, ખાતે ઉધાર કરવું મતલબ કે ડેબિટ કરવું, અને આપનાર મતલબ કે ક્રેડિટ ધ ગીવર, આપનાર મતલબ કે ગીવર, ક્રેડિટ મતલબ કે જમા કરવું. સો લેનાર ખાતે ઉધાર તે આપનાર ખાતે જમા. ડેબિટ ધ રિસીવર એન્ડ ક્રેડિટ ધ ગીવર. ડેબિટ કરવું મતલબ ઉધાર કરવું, રિસીવર મતલબ કે જે લેનાર છે, મતલબ આપનાર ખાતે ડેબિટ ધ રિસીવર એન્ડ ક્રેડિટ ધ ગીવર, મતલબ કે જે લેનાર વ્યક્તિ જે છે એના ખાતે ઉધાર થશે, અને ક્રેડિટ મતલબ કે જે આપનાર વ્યક્તિ છે એના ખાતે કેવું કરવામાં આવશે તો કે જમા. કે ફોર એક્ઝામ્પલ હું છું તો કે હું પણ એક પર્સનલ એકાઉન્ટ છું, તમે કોઈ પર્સનલ પર્સન છો તો તમે પણ એક પર્સનલ એકાઉન્ટ છો. ફોર એક્ઝામ્પલ મને રામ પાસેથી 100 રૂપીસ રિસીવ થાય, તો મને રિસીવ થાય છે તો મારું એકાઉન્ટ તો કે ડેબિટ થશે બીકોઝ ડેબિટ ધ રિસીવર, એન્ડ રામનું એકાઉન્ટ શું થશે તો કે ક્રેડિટ થશે બીકોઝ ક્રેડિટ ધ ગીવર. એક્ઝામ્પલ, ઇટ મીન્સ ડેબિટ ધ પર્સન હુ રિસીવ સમથિંગ ફ્રોમ ધી બિઝનેસ, મતલબ કે બિઝનેસની અંદરથી જે પણ પર્સનને કોઈ પણ વસ્તુ મળે છે એનું એકાઉન્ટ કેવું કરવામાં આવશે ડેબિટ, મતલબ કે ઉધાર કરવું. એક્ઝામ્પલ આપેલું છે કેશ પેડ ટુ રામ, તો આપણે રામને ફોર એક્ઝામ્પલ કેશ પેડ રોકડા પૈસા આપેલા છે, કોને તો કે રામને આપણે રોકડા પૈસા ચૂકવેલા હોય એટ ધેટ ટાઈમ રામ પાસે મની આવે છે, એની પાસે પૈસા આવે છે, તો રામનું એકાઉન્ટ શું થશે તો કે ડેબિટ કરવામાં આવશે, અને કેશ એકાઉન્ટ તો કે ક્રેડિટ કરવામાં આવશે. હિયર રામ્સ એકાઉન્ટ વિલ બી ડેબિટેડ એઝ રામ હેઝ રિસીવ કેશ ફ્રોમ ધી બિઝનેસ, મીન્સ ટુ સે દેટ કે બિઝનેસની અંદરથી રામને તો કે પૈસા જે છે, મની જે છે મળે છે, એટ ધેટ ટાઈમ લેનાર ખાતે ઉધાર, મતલબ કે રામ જે છે એ લેનાર વ્યક્તિ છે, તો રામનો એકાઉન્ટ કેવું કરવામાં આવશે ડેબિટ. તો એ જનરલ એન્ટ્રી શું કરવામાં આવશે ની આમ નોંધ તો કે રામ એકાઉન્ટ ડેબિટ ટુ કેશ એકાઉન્ટ ક્રેડિટ. તો રામનું એકાઉન્ટ જે છે અહીંયા ડેબિટ કરવામાં આવશે. સો ઇટ્સ ફર્સ્ટ રૂલ ઓફ ધી ગોલ્ડન રૂલ્સ, મતલબ કે આ જે છે ફર્સ્ટ રૂલ જે છે ડેબિટ ધ રિસીવર એન્ડ ક્રેડિટ ધ ગીવર, મતલબ કે લેનાર ખાતે ઉધાર, આપનાર ખાતે જમા. ધેન આફ્ટર ક્રેડિટ ધ ગીવર, ઇટ મીન્સ ક્રેડિટિંગ ધ પર્સન હુ હેઝ ગિવન સમથિંગ ટુ ધ બિઝનેસ, મતલબ કે જે વ્યક્તિ બિઝનેસને કંઈક આપે છે, જેની પાસેથી કંઈક જાય છે, ગીવર મતલબ કે આપનાર વ્યક્તિ, એનું ખાતું કેવું કરવામાં આવશે તો કે ક્રેડિટ કરવામાં આવશે. ફોર એક્ઝામ્પલ કેશ રિસીવ ફ્રોમ મહાજન લિમિટેડ, તો મહાજન લિમિટેડ ઇઝ અ પર્સનલ એકાઉન્ટ, મતલબ કે એક વ્યક્તિગત એકાઉન્ટ છે, તો મહાજન લિમિટેડ આપણને મની જે છે આપે છે બિઝનેસની અંદર, એટ ધેટ ટાઈમ મહાજન લિમિટેડ પાસેથી મની જાય છે, તો જે પાસેથી જાય છે, જે આપનાર છે એનું એકાઉન્ટ શું કરવામાં આવશે ક્રેડિટ. સો હિયર મહાજન લિમિટેડ એકાઉન્ટ વિલ બી ક્રેડિટેડ એઝ મહાજન લિમિટેડ હેઝ ગિવન કેશ ઇન્ટુ ધી બિઝનેસ, મતલબ કે બિઝનેસની અંદર જે કેશ આપે છે તે મહાજન લિમિટેડ એકાઉન્ટ શું કરવામાં આવશે ક્રેડિટ. Then after second rules and second account is a real account. Real account મતલબ કે માલ મિલકત એકાઉન્ટ. ફોર એક્ઝામ્પલ કેશ જે છે એ તો તમારી એસેટ છે, તમારી મિલકત છે, એસેટ મતલબ કે મિલકતો. સ્ટોક મતલબ કે આખરનો સ્ટોક, ફોર એક્ઝામ્પલ જે હોય એ છે કહેવાય ક્લોઝિંગ સ્ટોક. then after શરૂઆતનો સ્ટોક મતલબ કે ઓપનિંગ સ્ટોક, એ જે છે સ્ટોક તમારો એ પણ તમારી મિલકત છે. કેશ મતલબ રોકડા પૈસા તમારી મિલકત છે. મશીનરી એકાઉન્ટ, જે મશીનરી બિઝનેસની અંદર યુઝ થાય છે એ પણ તમારી ફિક્સ એસેટ છે, મતલબ કે કાયમી મિલકતો છે. then after ફર્નિચર એકાઉન્ટ ઇઝ ઓલ્સો ફિક્સ એસેટ, એ પણ તમારી કાયમી મિલકત છે. તો અહીંયા કોઈ પણ પર્સનલ નથી, અહીંયા કોઈ પણ વ્યક્તિ છે નહીં, એ કોઈ પણ એસેટ છે, કોઈ પણ મિલકત છે, એને આપણે રિયલ એકાઉન્ટ કહેવાય. ડેબિટ વોટ કમ્સ ઇન એન્ડ ક્રેડિટ વોટ ગોઝ આઉટ, મતલબ કે 11th સ્ટાન્ડર્ડમાં જે પણ સ્ટુડન્ટ હોય એ લોકો સ્ટડી કરેલું જ હોય કે આવે તે ઉધાર જાય તે જમા. તો આવે તે ઉધાર અને જાય તે જમા જે રૂલ્સ છે એ છે રિયલ એકાઉન્ટનો, મતલબ કે માલ મિલકત ખાતાનો. અહીંયાનો મિનિંગ શું થાય, ડેબિટ વોટ કમ્સ ઇન મતલબ કે બિઝનેસની અંદર કોઈ પણ વસ્તુ આવે છે, ડેબિટ કરો મતલબ કે ઉધાર કરો, તો એનો સિમ્પલ મિનિંગ ગુજરાતીમાં એવો થાય ડેબિટ વોટ કમ્સ ઇન, આવે તે ઉધાર કરો, આવે તે ઉધારું. એન્ડ ક્રેડિટ મતલબ કે જમા કરો, વોટ ગોઝ આઉટ મતલબ કે જે વસ્તુ બિઝનેસમાંથી જાય છે.
तो आवे ते उधार जाय ते जमा मतलब के जे वस्तु बिजनेसनी अंदर आवे छे व्हाट्स कम इन डेबिट एंड व्हाट्स कम आउट इट विल बी क्रेडिटेड मतलब के डेबिट व्हाट कम्स इन एंड क्रेडिट व्हाट गोस आउट जे आ वस्तु आवे छे तो डेबिट थशे जाय छे तो जमा थशे फॉर एक्जाम्पल હું એમ કહું કે મેં સ્ટોક मतलब કે મેં કોઈ પાસેથી કોઈ એક વસ્તુ જે છે પરચેસ કરેલી છે ફોર એક્ઝામ્પલ ઇફ આઈ પરચેસ આવે છે તો મશીનરી એકાઉન્ટ શું કરો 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 મશીનરી એકાઉન્ટ શું કરવામાં આવશે મશીનરી એકાઉન્ટ વિલ બી ડેબિટેડ તો એને ઉધાર કરવામાં આવશે હું એમ કહું કે કોઈ એક મશીનરી પ્લાન્ટ એન્ડ મશીનરીનું મેં સેલ કરેલું છે मतलब કે મેં વેચેલી છે તો મશીનરી છે ક્રેડિટ વર્ડ ગોઝ આઉટ જે વસ્તુ બિઝનેસમાંથી જાય છે ને ક્રેડિટ કરો मतलब કે મશીનરી એકાઉન્ટ શું કરવામાં આવશે તો કે ક્રેડિટ કરવામાં આવશે Debit what comes in meaning it means debiting the asset coming into the business કે જે વસ્તુ જે છે જે કોઈ પણ એસેટ છે જે કોઈ પણ મિલકત છે બિઝનેસમાં આવે છે એનું એકાઉન્ટ ડેબિટ કરવું પડે ફોર એક્ઝામ્પલ કેશ રિસીવ ફ્રોમ રામ કે રામ પાસેથી મને કેશ રિસીવ થાય છે તો પૈસા જે છે રોકડા પૈસા કેશ જે છે રિસીવ થાય છે બિઝનેસમાં આવે છે તો કેશ એકાઉન્ટ શું કરવું પડશે ડેબિટ બીકોઝ કેશ come into the business cash is come into the business એ બિઝનેસની અંદર આવે છે at that time cash account will be debited then after credit what goes out मतलब કે જે વસ્તુ જાય છે એને જમા કરો it means crediting the asset going out from the business ની અંદરથી જે વસ્તુ જાય છે એને ક્રેડિટ કરવાની વાત કરે મશીનરી સોલ્ડ ટુ રામ ફોર એક્ઝામ્પલ મેં હમણાં જ કીધું મશીનરી સોલ્ડ ટુ રામ તો મશીનરી જે છે બિઝનેસમાંથી જાય છે તો મશીનરી એકાઉન્ટ વિલ બી ક્રેડિટેડ એઝ મશીનરી ઇઝ ગોઈંગ આઉટ ફ્રોમ ધી બિઝનેસની અંદરથી મશીનરી જાય છે એટ ધેટ ટાઈમ મશીનરી એકાઉન્ટ ઓકે ક્રેડિટ કરવામાં આવશે एंड लास्ट वन नॉमिनल अकाउंट एग्जाम्पल ऑफ नॉमिनल अकाउंट मतलब के उपज खर्च खातु अहींया कोईपण पर्सनल व्यक्ति नहीं अहींया कोईपण जातनी माल के मिलकत नहीं अहींया छे एक्सपेन्स एंड इनकम कोईपण जातनो एक्सपेन्स कोने कहेवाय तो के फॉर एक्जाम्पल एम कहूं के रेंट पेड करूं मतलब के भाड़ું चूकवવું then after freight मतलब કે આવક માલ જાવક માલ ગાડા ભાડું ચૂકવું છું તો એને પણ આપણે એક્સપેન્સ કહી શકીએ then after એમ કહું કે ઇન્ટરેસ્ટ રિસીવ मतलब કે મને વ્યાજ મળી ગયું તો ઇન્ટરેસ્ટ જે છે મારા માટે શું છે તો કે ઇન્કમ છે તો અહીંયા કોઈ પણ એક્સપેન્સ ઓર ઇન્કમ જે હોય એને આવશે એને કહેવામાં આવશે તો કે નોમિનલ એકાઉન્ટ ફોર એક્ઝામ્પલ સેલરી એકાઉન્ટ સેલરી પેડ તમે કોઈને કરો છો मतलब કોઈને પગાર ચૂકવો છો સો ઇટ્સ એ સેલરી ઇઝ અ નોમિનલ એકાઉન્ટ then after ઇન્ટરેસ્ટ રિસીવ मतलब કે વ્યાજ મળી જવું તો ઇન્કમ થાય છે તો એ પણ છે તમારું સેલરી એકાઉન્ટ લોસ ઓન સેલ ઓફ એસેટ मतलब કે કોઈ મિલકતને વેચવાથી લોસ જાય છે मतलब કે નુકસાની જાય છે એ પણ તમારા માટે ખર્ચ છે ઇટ્સ વન ટાઈપ ઓફ એક્સપેન્સ ઇટ વિલ બી ડેબિટેડ ટુ પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ मतलब કે જેની એન્ટ્રી નફા નુકસાન ખાતામાં આવતી હોય એ બધા કેવા કહેવામાં આવશે તો કે નોમિનલ એકાઉન્ટ હવે એનો રોલ શું કે છે ડેબિટ ઓલ ધ એક્સપેન્સ એન્ડ લોસ ક્રેડિટ ઓલ ઇન્કમ એન્ડ ગેઇન્સ ફર્સ્ટ ઓફ ઓલ ડેબિટ ઓલ એક્સપેન્સ એન્ડ લોસ मतलब કે કોઈ પણ ખર્ચ ખાતે ઉધાર તે આવક ખાતે मतलब કે ઉપજ ખાતે જમા ડેબિટ ઓલ એક્સપેન્સ એન્ડ લોસ मतलब કે કોઈ પણ પ્રકારનો એક્સપેન્સ કરો છો ખર્ચ કરો છો ઓર લોસ मतलब કે કોઈ પણ જાતની નુકસાની જાય છે તો એ શું કરવામાં આવશે ડેબિટ કરવામાં આવશે એન્ડ ક્રેડિટ જમા શું કરવામાં આવશે ક્રેડિટ ઓલ ઇન્કમ એન્ડ ગેઇન્સ ક્રેડિટ ઓલ ઇન્કમ એન્ડ ગેઇન્સ મીન્સ કે કોઈ પણ જાતની ઇન્કમ અરાઇઝ થઈ જાવી ગેઇન થાવો मतलब કે પ્રોફિટ અરાઇઝ થાવો સો ઓલ ધ ઇન્કમ એન્ડ ગેઇન્સ વિલ બી ક્રેડિટેડ સો ઓલ ધ એક્સપેન્સ એન્ડ લોસ વિલ બી ડેબિટેડ એન્ડ ઓલ ધ ઇન્કમ એન્ડ ગેઇન્સ વિલ બી ક્રેડિટેડ मतलब કે કોઈ પણ ખર્ચ જે છે ખર્ચ ખાતે ઉધાર અને ઉપજ ખાતે તો શું કરવામાં આવશે તો કે જમા કરવામાં આવશે કોઈ પણ ઇન્કમ થશે આવક થશે તો જમા ક્રેડિટ અને કોઈ પણ એક્સપેન્સ ખર્ચ થશે તો ડેબિટ ફોર એક્ઝામ્પલ ડેબિટ ઓલ એક્સપેન્સ એન્ડ લોસ ઇટ મીન્સ ડેબિટિંગ ઓલ ધ એક્સપેન્સીસ લોસ ઇન્કર इन दी बिजनेस के बिजनेसની અંદર તમે કોઈ પણ જાતના એક્સપેન્સીસ કરો છો मतलब ખર્ચ કરો છો સો ઇટ વિલ બી ડેબિટેડ मतलब કે એને ઉધાર કરવામાં આવશે સેલેરી પેડ ઇન કેશ સેલેરી ઇઝ એ નોમિનલ એકાઉન્ટ તો સેલેરી જે છે આપણા માટે એક્સપેન્સ છે ખર્ચ છે તો સેલેરી આપણે પેડ કરીએ છીએ मतलब કે બિઝનેસમાં એક્સપેન્સ છે તો એક્સપેન્સ વિલ બી ડેબિટેડ તો સેલેરી એકાઉન્ટ વિલ બી ડેબિટેડ હિયર સેલેરી એકાઉન્ટ વિલ બી ડેબિટેડ એઝ બિઝનેસ ઇઝ ગિવિંગ સેલેરી વિચ ઇઝ એન એક્સપેન્સ તો સેલેરી જે છે આપણા બિઝનેસ માટે ખર્ચ છે one type of expense છે at that time salary is a nominal account and salary account will be debited તો એનો એકાઉન્ટ શું કરવામાં આવશે ઉધાર નેક્સ્ટ માં credit all income and gains it means crediting all the income and gains owned by the business it means crediting all the income and gains owned by the business કે બિઝનેસ ની અંદર કોઈ પણ ઇન્કમ અરાઇઝ થાય કે બિઝનેસ ની અંદર કોઈ પણ ગેઇન અરાઇઝ થાય at that time it will be credited in a account તો मतलब કે એને ક્રેડિટ કરવામાં આવશે જમા કરવામાં આવશે
ફોર એક્ઝામ્પલ ઇન્ટરેસ્ટ રિસીવ ફ્રોમ બેંક પાસેથી આપણે વધારે સેવિંગ એકાઉન્ટ ઓર એ ફિક્સ ડિપોઝિટ મતલબ કે સેવિંગ ઓર ફિક્સ ડિપોઝિટ ઉપર આપણને ઇન્ટરેસ્ટ રિસીવ થઈ ગયું મતલબ કે વ્યાજ મળી ગયું તો જે પણ ઇન્ટરેસ્ટ રિસીવ ફ્રોમ ધી બેંક મતલબ કે બેંક તરફથી વ્યાજ મળેલું છે એ આપણા માટે તો કે બિઝનેસ માટે ઇટ્સ એ વન ટાઈપ ઓફ ઇન્કમ એ આપણા માટે ઇન્કમ છે સો ઇટ વિલ બી ક્રેડિટેડ સો ઇન્ટરેસ્ટ રિસીવ અકાઉન્ટ વિલ બી ક્રેડિટેડ મતલબ કે એને જમા કરવામાં આવશે બીકોઝ એ આપણા માટે ઇન્કમ છે એઝ બિઝનેસ ઇઝ રિસીવિંગ કેશ ફ્રોમ ધી બેંક વિચ ઇઝ એન ઇન્કમ મતલબ કે બિઝનેસ જે છે એ બેંક પાસેથી રોકડા પૈસા મેળવે છે મતલબ લે છે તો મતલબ કે ઇન્ટરેસ્ટ રિસીવ ફ્રોમ ધી બેંક વિલ બી ક્રેડિટેડ સો હિયર ઇન્ટરેસ્ટ અકાઉન્ટ વિલ બી ક્રેડિટ તો ઇન્ટરેસ્ટનું ખાતું ઇન્ટરેસ્ટ મતલબ કે જે વ્યાજનું ખાતું જે છે શું કરવામાં આવશે જમા કરવામાં આવશે સો ઇટ વોઝ ધી 3 golden rules of the accounting and in the next lecture we will discuss about the journal entry your second chapter unit number 2. Unit number 2, first of all, we will start from the journal entry and study material or sum for the calculation that I will provide in a WhatsApp group. કે જે પણ તમારું યુનિટ નંબર 2 જે છે જેની અંદર જર્નલ એન્ટ્રી મતલબ આમ નોંધ જે છે એ ફર્સ્ટ ઓફ ઓલ આપણે સ્ટાર્ટ કરશું એન્ડ જર્નલ એન્ટ્રી ઇઝ વેરી ઇઝી લાઈક 11th સ્ટાન્ડર્ડ ઓર 12th સ્ટાન્ડર્ડ કે જે તમને લોકોને 11th ઓર 12th સ્ટાન્ડર્ડમાં આવતી હતી એટલી જ ઇઝી છે એન્ડ દેટ આઈ વિલ ડિસ્કસ ઇન અ નેક્સ્ટ લેક્ચર ફર્સ્ટ ઓફ ઓલ આઈ વિલ પ્રોવાઇડ સ્ટડી મટીરિયલ ફોર દેટ unit number 2.